અમદાવાદની શાળાઓમાં આજથી ઓફલાઈન શિક્ષણ બંધ છે। કોરોનાનું સંક્રમણ વધતા રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે। તો 10મી એપ્રિલ સુધી શાળા અને કોલેજો બંધ રાખવાનો નિર્ણય રાજ્ય સરકારનો। ઓનલાઈન શિક્ષણ ચાલુ રહેશે, ઓફલાઈન શિક્ષણ બંધ કરવા માટે અત્યારની પરિસ્થિતિને જોતા નિર્ણય કરવામાં આવ્યો છે। પ્રાથમિક શાળામાં સમયપત્રક મુજબ ઓનલાઈન પરીક્ષા લેવાશે, તો રાજ્યના અન્ય વિસ્તારોમાં વિદ્યાર્થીઓ સ્વૈચ્છિક નિર્ણય લેશે। કોરોનાનું સંક્રમણ વધતા રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે। શિક્ષણ મંત્રી દ્વારા ગઈકાલે જાહેરાત કરવામાં આવી હતી કે 10 એપ્રિલ સુધી 8 મહાનગરપાલિકાઓની શિક્ષણ કાર્ય છે તે ઓફલાઈન છે, તે બંધ રહેશે, માત્ર ઓનલાઈન રહેશે। કારણ કે જે રીતે કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે તે રીતે હવે જે વિદ્યાર્થીઓ છે તેઓ સ્કૂલની અંદર નહીં જઈ શકે। 8 મહાનગરપાલિકાઓની અંદર વિદ્યાર્થીઓને હવે ઘરે બેસીને જ ભણવાનું રહેશે, પરીક્ષા છે તે પણ ઘરે બેસીને આપવાની રહેશે। એટલે કે આજથી જે વિદ્યાર્થીઓ છે તે સ્કૂલની અંદર જઈ શકશે નહીં, આજથી સ્કૂલો છે તે પણ બંધ છે, માત્ર શિક્ષકો છે અને પ્રિન્સિપલ છે તે જ માત્ર સ્કૂલની અંદર જશે। જે વિદ્યાર્થીઓ છે તેમના માટે આજથી સ્કૂલ બંધ કરી દેવામાં આવી છે, 10 એપ્રિલ સુધી સ્કૂલ બંધ રહેશે। એટલે ચોક્કસથી કહી શકાય જે રીતે કોરોનાનો કહેર વધી રહ્યો છે તે મુજબ સ્કૂલોને બંધ કરવાનો નિર્ણય લેવાયો છે અને આ નિર્ણય 8 મહાનગરપાલિકાઓમાં છે। બાકીના જે કહી શકાય કે શહેરો છે કે તાલુકાઓ છે ગામડાઓ છે તેની અંદર જો વિદ્યાર્થી ઈચ્છે તો ભણવા જઈ શકશે સ્કૂલમાં, પરંતુ 8 મહાનગરપાલિકાઓનું શિક્ષણ માત્ર ઓનલાઈન રહેશે, ઓફલાઈન બંધ કરી દેવામાં આવ્યું છે। કેમેરામેન રાજેશ ગઢવી સાથે જયંતિ ચૌધરી, વીટીવી અમદાવાદ।